नमस्कार विद्यार्थी मित्रों, धोरण पांच विषय छे हिंदी पाठ छे पहलो अपनो यातायात जे एक चित्रपाठ छे। चित्रपाठ એટલે चित्र द्वारा वर्णन એટલે કે ચિત્રના આધાર પર પાઠનું વર્ણન કરવાનું એટલે એને ચિત્રપાઠ કહેવાય। એનો આજે આપણે ભાગ પહેલો છે। તો જુઓ આપણને ચિત્રપાઠ અહીં આપેલો। ચિત્રપાઠ એટલે ચિત્ર દ્વારા। તો આ ચિત્ર તમને દેખાય છે, શેનું ચિત્ર છે? આવી છે અને એની પાછળનું જે પેજ છે બીજા નંબરનું, તો એની અંદર પણ એ ચિત્ર છે અને એ બંને ચિત્રના દ્વારા તમારે પાઠનું વર્ણન કરવાનું છે। એની નીચેલા આપેલા જે પ્રશ્નો છે પ્રશ્નોના જવાબ પણ તમારે લખવાના છે। તો આજે ચિત્ર છે તો આગળનું પેજ આપણે જોઈ લઈએ, પાના નંબર એક ઉપર। તો એની અંદર પ્રશ્નોના જવાબ આપ્યા છે। હવે આપણે પહેલા એ જાણી લઈએ કે ચિત્ર છે શેનું। તો આ ચિત્ર છે એક બગીચો છે અને બગીચા પછી બગીચાની સામેના જે જગ્યા છે રોડ છે, એટલે રોડની અંદર યાતાયાતના સાધનો એટલે કે સ્કૂટર, રિક્ષા, બસ, પછી એક બાજુ રેલ છે, એક બાજુ હવાઈ જહાજ, હેલિકોપ્ટર છે, પછી નાવ છે, બરાબર। તો એવા બધા સાધનો છે એને કહેવાય યાતાયાતના સાધનો, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ આપણને જે સાધનથી જવાય છે એને યાતાયાત કહેવાય। તો એની નીચેના પ્રશ્નોના જવાબ જુઓ। બગીચાનો પહેલો પ્રશ્ન આપ્યો છે કે ચિત્ર દેખકર ફૂલો કે નામની સૂચિ બનાવીએ। તો આ ચિત્રની અંદર અહીંયા આપણને બધા ફૂલોના નામ, ફૂલો આપ્યા છે, ફૂલોના ચિત્ર। તો એના આધાર પર કયા કયા ફૂલોના નામ છે, અંદર નામ નથી ચિત્ર આપેલા, તો એના આધાર પર આપણે એના નામ લખવાના। જુઓ ચિત્ર દેખકર ફૂલો કે નામની સૂચિ બનાવીએ। તો ચિત્રની અંદર છે મોગરા, પછી ગુડહળ, ચંપા, પછી ગુલાબ, આદિ આદિ ફૂલો કે નામ હે, બરાબર। બીજો પ્રશ્ન છે કે ચિત્ર મેં નહીં હે એસે ફૂલો કી સૂચિ બનાવી। એટલે આપણે બધા ફૂલોના નામ જાણીએ છીએ, ફૂલોને ઓળખીએ છીએ, તો જે ચિત્ર આના સિવાય જે ચિત્ર જે ફૂલ છે એ, તો કયું ફૂલ નથી, તો કમલ, કમલ કા ફૂલ નહીં હે। પછી ગેંદા, ગલિયાગોળ કહીએ ને આપણે ગુજરાતીમાં, આપણે ગલિયાગોળ કહીએ તો ગેંદા, કમલ, બરાબર। એના સિવાય સૂર્યમુખી, પછી ટગર, આદિ આપકો જો આતે હો વો ભી લિખના ચાહીએ। इसके अलावा आप लोगों को जो भी फूल की सूची बनानी है वो बना सकते हैं। त्यार पछी जो पाना नंबर बे ऊपर बीजा प्रश्न छे कि चित्र देखकर यातायात के साधनों की सूची बनाइए। तो चित्र ની અંદર રિક્ષા છે, પછી બસ છે, રેલ છે, નાવ છે, જહાજ છે અને વિમાન, પછી સ્કૂટર, મોટર કાર, એસે યાતાયાત કે સાધનો આપકે એટલે કે આપકી ચોપડી હે ઉસમે યાતાયાત કે સાધનો હે। દેખો યહાં મોટર કાર હે, સ્કૂટર હે, સાયકલ હે, યહાં રેલ, ફિર યહાં વિમાન, હેલિકોપ્ટર, ઉસકે પીછે કે ચિત્ર મેં હે બસ, રિક્ષા, નાવ, જહાજ, એસે ચિત્ર હે। હવે એના પછીનો પ્રશ્ન છે કે ઉન યાતાયાત સાધન કે નામ બતાઈએ જો ચિત્ર મેં નહીં હે, કે આ જે બધા નામ છે એના સિવાયના નામ, તો કે
क्या नहीं है? तो बैलगाड़ी। ऊंट गाड़ी। પછી એના સિવાયના જે તમને આવડે એ બધા નામ લખી નાખવાના। આપણે અહીંયા બેલગાડી ઉંટગાડી આદિ લખીએ। ત્યાર પછી આપણે પાના નંબર 3 જોઈએ કે આપણે જીન યાતાયાત કે સાધનો કે નામ લખે હે ઉન્હે નીચે દી ગઈ તાલિકા મે વર્ગીકૃત કરીજે। તાલિકા 1 છે જેની અંદર 4 ભાગ પડ્યા છે। પહેલું છે દો પહિયે વાલે, બીજો 3 પહિયે વાલે, ચોથું છે 4 પહિયો વાલે અને ચોથું છે 4 સે અધિક પહિયો વાલે। તો બે પહિયા એટલે કે બે પૈડા વાળાના સાધનો કયા કયા? તો સાયકલ, સ્કૂટર, બેલગાડી, ઊંટગાડી, તાંગા એ સબ દો પહિયે વાલે એટલે કે બે પૈડા વાળા છે। 3 પૈડા વાળું તો 3 પૈડા વાળું ફક્ત રિક્ષા છે। 4 પહિયા વાળા તો 4 પહિયા વાળામાં છે મોટર કાર ને ઊંટગાડી। ઊંટગાડી 2 પહિયા વાળામાં બી ઊંટગાડી આવે અને 4 પહિયો વાળામાં બી ઊંટગાડી આવતી હે। તો એની અંદર લખવાનું ચોથું છે 4 સે અધિક પહિયો વાળે। તો 4 સે અધિક માં શું આવે? બસ, રેલ, એસે। તાલિકા 2 છે તો તાલિકા 2 ની અંદર છે 3 ભાગ। 3 ભાગ માં છે સડક પર ચલને વાળે યાતાયાત કે સાધન। સડક એટલે માર્ગ, રોડ છે, રસ્તો છે એની ઉપર। બીજું છે હવા મે ઉડને વાલે યાતાયાત કે સાધન અને ત્રીજું છે પાણી મે ચલને વાલે યાતાયાત કે સાધન। તો જુઓ સડક પર ચલને વાલે માં સાધન માં શું આવે? સાયકલ, રિક્ષા, સ્કૂટર, બસ, તાંગા, મોટર કાર, બેલગાડી, ઊંટકા, ઊંટગાડી। હવા મે ઉડને વાલે તો હેલિકોપ્ટર ઓર હવાઈ જહાજ। પાણી મે ચલને વાલે તો પાણી મે નાવ અને જહાજ। ऐसे हम दोनों तालिका यहाँ पूरी करते हैं, बराबर। तो दोनों तालिका में आप अपने आप लिख सकते हैं। त्यार पछी प्रश्न 6 छे कि नीचे दिए गए टिकट का चित्र देखकर प्रश्नों के उत्तर दीजिए। बे टिकट दी है, इस कौन कौन सी है? तो एक रेलवे की है और एक बस की है। तो एना आधारे प्रश्न पूछा छे। पहलो छे यह क्या है? तो यह टिकटे है। बीजो प्रश्न छे बस का टिकट कहाँ से कहाँ तक का है? तो बस का टिकट हदाद से चिलोड़ा तक का है। तीजो छे रेलवे का टिकट कहाँ से कहाँ तक का है? तो रेलवे का टिकट है मुंबई सेंट्रल से अहमदाबाद जंक्शन। प्रश्न 4 छे बस के टिकट में किराया कितना लिखा है? तो जुओ આ જે ચિત્ર આપેલું છે તમને તો એની અંદરથી આ બસ છે, બસનું ટિકિટ છે। તો બસના ટિકિટની અંદર કેટલા રૂપિયા લખ્યા છે? તો એની અંદર છે 91 રૂપિયા એટલે કે 91 રૂપિયા। રેલવે કા ટિકિટ પડકર કિરાયા બતાઈએ એટલે કે રેલવેની જે ટિકિટ છે એનું ભાડું કેટલું છે? તો રેલવેનું ભાડું છે 204 એટલે કે 204 રૂપિયા। છઠ્ઠો પ્રશ્ન છે રેલવે ટિકિટ કા દિનાંક બતાઈએ, દિનાંક યાની તારીખ। તો એની અંદર તારીખ છે 11/11/2011 એટલે કે 11/11/2011। બસ ઓર રેલ કે અલાવા કહાં કહાં ટિકિટ લગતા હે? તો હમ એસે જાતે હે સર્કસ દેખને કે લિયે, સિનેમા દેખને કે લિયે, તો વહાં ટિકિટ લગતા હે। બસ ઓર રેલ કે અલાવા કહાં? तो सर्कस देखने जाते, वहाँ मेला घूमने जाते, तो मेले में जो मौत का कुआं होता है वहाँ टिकट लगता है, फिर सिनेमा देखने जाते तो वहाँ भी टिकट लगता है। त्यार पछी प्रश्न 7 छे नीचे दिए गए चित्र का अवलोकन करके भेद स्पष्ट कीजिए। चित्र 1 छे ने चित्र 2 छे, जो पहलू चित्र ने बीजू चित्र ते बन्यों नी अंदर પહેલા ચિત્રમાં જે હોય છે એ બીજા ચિત્રમાં નથી હોતું, બીજા ચિત્રમાં જે હોય છે એ પહેલા ચિત્રમાં નથી હોતું। તો જુઓ ચિત્ર 1 ની અંદર છોટા બચ્ચા હે વો પૂરા હે, દૂસરે ચિત્ર મે હે છોટા બચ્ચા આધા હે, બરાબર, ઉનકે પાઉ
कमर से पांव तक का चित्र नहीं है। फिर है कि पहले चित्र में जो बच्चा है उसके पास बॉल है यानी गेंद है, और दूसरे चित्र में गेंद नहीं है। फिर दूसरा हम क्या बता सकते हैं उसका भेद, तो जो कुत्ता है तो कुत्ते के पास पहले चित्र में कुत्ते के पास हड्डी है, जरे दूसरे चित्र में कुत्ते के पास हड्डी नहीं है। फिर क्या है, तो वो जो तालाब होता है तो तालाब में जो फूल खिले हैं तो फूल की पंखुड़ियां जो होती है तो पहले चित्र में चार पंखुड़ियां है और दूसरे चित्र में पांच पंखुड़ियां है। वैसे घास उगे है, पहले चित्र में घास है और दूसरे चित्र में घास नहीं है, तो हम ऐसे चित्र का अवलोकन करके उनके भेद बता सकते हैं कि एक चित्र में है तो दूसरे चित्र में नहीं है, अगर दूसरे चित्र में है तो पहले चित्र में नहीं है। तो आपरे आज जे आ पाठ हतो यातायात जे चित्र पाठ छे तो एना विषे ने आपरे समझूती मेळवी लीधी, एना जे प्रश्न छे चार ते चारे चार प्रश्नो पण आपरे જોઈ લીધા અને એ ચારે ચાર પ્રશ્નો તમારે તમારી નોટબુકમાં લખવાના રહેશે। ત્યાર પછીનું જે તાલિકા 1 છે અને તાલિકા 2 છે એ પણ પ્રશ્નો લખવાના, છઠ્ઠો વી પ્રશ્ન અને સાતમો, એટલે સાત પ્રશ્નો લખવાના, અને હવે પછીનું જે સ્વાધ્યાય છે એ આવતા ભાગમાં જોઈશું।